સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું નાસ્તા માટે કંઈ ચટપટું ટેસ્ટી ખાવાનું મન થાય તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી મકાઈની ચટપટી ચાટ। એકદમ ઝટપટ બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો એના માટે પહેલાં આપણે મકાઈને બાફી લઈશું। તો મેં મકાઈને દાણા અલગ કર્યા છે। તમે ડાયરેક્ટ પ્રેશર કુકરમાં મકાઈને 2 થી 3 વિસલ કરીને પણ બાફી શકો છો। તો અહીંયા મેં 4 કપ જેટલું પાણી લઈ એમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દીધું અને સાથે 2 કપ મકાઈના દાણા ઉમેર્યા છે। પાણી ઉકળવા લાગે એટલે ઉકળતા ગરમ પાણીમાં તમે મકાઈના દાણા ઉમેરશો એટલે શરૂઆતમાં આ રીતે મકાઈના દાણા નીચે જ બેસેલા રહેશે। જેમ જેમ ઉકળશે એટલે મકાઈના દાણા બધા ઉપર આ રીતે તરવા લાગશે, ફ્લોટ કરવા લાગશે। તો આ રીતે ઉપર તમે જોઈ શકો છો બધા જ મકાઈના દાણા આવી ગયા છે। તો લગભગ 4 થી 5 જ મિનિટમાં બધા જ મકાઈના દાણા બફાઈ જશે। તો આ રીતે ઉપર આવી જાય એટલે ચારણી લેશું અને એમાં આ રીતે મકાઈના દાણા ઉમેરી અને એકદમ પાણી નિતારી દઈશું। પાણી નીતરી જાય એટલે આ રીતે એક બાઉલમાં મકાઈના દાણાને કાઢી લઈશું। ગરમ ગરમ હોય ત્યારે જ અડધી ટીસ્પૂન મીઠું અને 3 ટેબલસ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું। તો મીઠું આપણે પાણીમાં ઉમેર્યું હતું પણ આપણે એને નિતારીએ એટલે ઓછું થઈ જાય। કોર્નફ્લોર સાથે અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો મકાઈના દાણા એકદમ સારી રીતે મકાઈના લોટથી કોટ થવા જરૂરી છે। જો તમને લાગે કે ઓછો છે તો હજી 1 થી 2 ટેબલસ્પૂન જેટલો વધારે મકાઈનો લોટ ઉમેરવાનો। તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મકાઈના દાણા કોટ થઈ ગયા છે। જો જરૂર લાગે કે કોટ બરાબર નથી થયા તો 1 ટીસ્પૂન જેટલું પાણી હાથમાં લઈ અને છાંટવાનું। તો માત્ર 1 ટીસ્પૂન જેટલું જ પાણી છાંટવાનું, બહુ વધારે નથી છાંટવાનું। આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આ મકાઈના દાણાને ક્રિસ્પી કરવાના છે। તો તમે અવનમાં 10 મિનિટ માટે પ્રીહીટેડ કરેલા અવનમાં બેક પણ કરી શકો છો પણ આ મોસ્ટલી ફ્રાય કરેલા જ મળતા હોય છે। તો આ રીતે ગરમ તેલમાં પોળા તળિયાવાળું હોય એવા વાસણમાં આપણે તેલ ગરમ કરીશું અને આ રીતે મકાઈના દાણા છૂટા છૂટા ઉમેરી દઈશું અને આવા જેમ પોપકોર્ન હોય એવા દેખાશે, તળાઈ જશે એટલે આપણે એને બહાર કાઢી લઈશું। તો આ રીતે છૂટા છૂટા હાથેથી ગરમ તેલમાં મકાઈના દાણા આ રીતે ઉમેરી દઈશું। થોડી વાર રહી મકાઈના દાણાની સાઈડ ચેન્જ કરી લઈશું, આ રીતે અલગ કરી લેવાના અને લગભગ 3 થી 4 મિનિટ વચ્ચે આ મકાઈના દાણા ક્રિસ્પી આવા થઈ જશે। તો આવા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેલ નિતારી દઈશું એકદમ સારી રીતે અને એને કિચન પેપર પર કાઢી લઈશું। તો આ રીતે તેલ બિલકુલ નહીં રહે, તમે જોઈ શકો છો અને એકદમ ક્રિસ્પી થઈ જશે। તો આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ મકાઈના દાણાને એક બાઉલમાં લઈ લઈશું અને એમાં સાથે આપણે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચપટી જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું। સાથે 2 ટેબલસ્પૂન ઝીણી કાપેલી ડુંગળી અને 2 ટેબલસ્પૂન ઝીણી કાપેલી લીલી ડુંગળીના પાન, એના જગ્યાએ લીલા ધાણા અને ડુંગળીના જગ્યાએ કોબી પણ ઉમેરી શકો છો। અડધો લીંબુનો રસ નીચોવી દઈશું અને એકદમ ઝટપટ મિક્સ કરી દઈશું અને ગરમ ગરમ હોય ત્યારે જ આ ક્રિસ્પી ચટપટી કોર્નની ચાટને તમે સર્વ કરો। અને હા, જો તમારે તેલ વગર બનાવવું હોય તો જે આપણે તળ્યું એ પહેલાં મિશ્રણમાં તમારે 1 નાની ચમચી જેટલું તેલ ઉમેરી કોટ કરી ઓટીજીમાં કે અવનમાં પ્રીહીટેડ કરેલું હોય 180 ડિગ્રી સેલ્સિયસ પર 10 મિનિટ માટે તમારે એને થવા દેવાનું। તો ઓટીજી નાનું મોટું હોય એ પ્રમાણે ટાઈમિંગ લાગે તો તમારે એ રીતે ધ્યાન દેવાનું। તો આ રીતે તમે ટેસ્ટી એવી ચાટ જરૂરથી ટ્રાય કરજો। તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।